नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्रायाणम, नमो वज्रायाणम, नमो लोए सवसाहुणम, नमो लोए सवसाहुणम, ऐसो पंचन मुकारो, ऐसो पंचन मुकारो, सव पावपणाशणो, सव पावपणाशणो, मंगलाणं च सव्वेसिं, मंगलाणं च सव्वेसिं, परमं हवै मंगलम्, परमं हवै मंगलम्, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। અમે તો એવા થઈ ગયા છે ને કે કઈ ક્વેશ્ચન જ નથી, એવું છે. કોઈનો ના હોય તો હું પૂછું, પણ મને તમને લોકોને ક્વેશ્ચન ના હોય તો પછી અમને ક્વેશ્ચન થાય. હા એ છે ના તમને. હા કે ક્વેશ્ચન એટલે શું, કે એવું નથી કે હા વસ્તુ સમજ નથી માટે પૂછે છે એવું નથી, પણ પોતે જે સમજ્યા છે પોતે પણ જે સમજ્યા છે એ એક સમજની આપલે રૂપે આ આખો સ્વાધ્યાય થતો હોય છે એમ. ઓકે આઈ થિંક ઉમેશભાઈ નો છે, તો આપણે પહેલા એમનો લઈએ પછી. ઉમેશભાઈ આપકા અનમ્યુટ કરીએ. સબકો સબકો મેરા પ્રણામ, ઓર સ્વામીજી આપકો ભી પ્રણામ. मेरा जय सच्चिदानंद, जय सच्चिदानंद स्वामी जी. स्वामी जी जब इन्होंने बोला कि कोई प्रश्न नहीं है, तो मैं आज बड़े समय बाद जब मैंने आपका पढ़ा, आज मैसेज पढ़ा यूके से कि आप आ रहे हैं सत्संग पे, तो मैं कहीं बाहर हूँ तो मैं अपने आप को रोक नहीं पाया, तो मैंने किसी तरह हिसाब किताब लगा के, तो आप मेरी शक्ल नहीं देख पाएंगे क्योंकि यहाँ पे अंधेरा काफी है, पर मैं सत्संग पूरा अटेंड करूंगा. अच्छा अच्छा अच्छा. और मैं पैदल चल रहा हूँ. अच्छा अच्छा जी. तो मैं आपसे एक प्रार्थना करना चाहता हूँ. हाँ जी. कि तीन चार मौकों पर जब आपकी मेरी खूब लंबी बातचीत हुई, उसके बाद मुझे एक बहुत अच्छी चीज समझ आई, वो आपके आशीर्वाद से, दादा के आशीर्वाद से हुआ, क्योंकि आपके अलावा मैंने कभी किसी से इतनी लंबी बात की नहीं है. मुझे ये समझ आया कि दादा की जो तीसरी आज्ञा है, हाँ, वो इतनी प्रबल आज्ञा है, इतनी पावरफुल आज्ञा है कि मतलब डिक्शनरी में कोई भी वर्ड उसके लिए अंडरस्टेटमेंट है. मतलब इट इज द डोरवे टू मोक्ष. यस. इट इज द डोरवे टू लिबरेशन. यस. और तीसरी आज्ञा समझ आए बगैर सही मायने में ऊपर की दो और नीचे की दो नहीं समझ आती. लेकिन मेरे साथ ये चमत्कार हुआ जब आपने मुझे बहुत कुछ समझाया उसके दौरान, जब भी आपकी मेरी बात होती थी फिर उस पे मैं कॉन्टेम्पलेट करता था और मुझे समझ आया. हाँ जी. तो मेरी आपसे ये प्रार्थना है
कि आप तीसरी आज्ञा के बारे में हम सबको एक बार फिर से जरा ऐसा कुछ खोल के बताइए कि जो फायदा आपने मुझे मुझे पहुंचाया वो फायदा सब तक पहुंचे। हाँ जी, बहुत अच्छी बात। मेरी मेरी बस यही प्रार्थना है, क्योंकि आपकी आपके समझाने बगैर मुझे वो चीज नहीं समझ आनी थी जो मुझे समझ आई, और जो मुझे समझ आया वो आप समझ सकते हैं, मैं उसको शब्दों में नहीं बता सकता। शब्दों में मैं इतना ही बोल सकता हूँ कि इट इज द डोरवे टू लिबरेशन, मतलब इट इज डायरेक्ट एंट्री इनटू द पैलेस ऑफ लिबरेशन, डायरेक्ट एंट्री। दरवाजा खोलो और अंदर चले जाओ, पर शर्त ये है पर शर्त ये है कि वो वैसे समझ आनी चाहिए जैसे दादा चाहते हैं कि हमें समझ आए, जेम थे लेकिन वो मुझे समझ तब आई जब आपने मुझे समझाया। तो मैं चाहता हूं कि मेरे भी फायदे के लिए, क्योंकि मैं भी आपका सदा बच्चा ही रहने वाला हूं, तो हम सब के फायदे के लिए आप कुछ ऐसा समझाएं सबको कि जो फायदा दादा ने जो मेरे अंदर खोला वो सबके अंदर खोलें, और मेरे अंदर और भी खोलें और सबके अंदर खोलें, मतलब सबको वो फायदा हो आपसे। हाँ जी, बस ये मेरी प्रार्थना तो, हाँ जी, वैसे यही प्रार्थना तो मेरी, दादा जी के बच्चे ही हैं और बच्चे ही रहेंगे। हाँ, मगर ये तीसरी जो आज्ञा है जी, वो असीम हमें सबको मिली जी। ओनली स्पेसिफिक सर्कमस्टेंस, मैंने आपको म्यूट, हाँ जी हाँ जी, ज्ञान दशा में भी हम करता है नहीं, मगर हम जी रॉन्ग बिलीफ की वजह से मानते थे कि मैं ही उमेश जी हूँ और मैं ही करता हूँ। बिल्कुल, तो अब ज्ञानी पुरुष की कृपा से मैं शुद्धात्मा हूँ यह लक्ष्य बैठा जी, तो अब उमेश जी का कौन चलाएगा ये एक प्रश्न खड़ा होता है। बहुत सुंदर, तो दादा भगवान ने इसका आज्ञा के रूप में सॉल्यूशन दिया जी, अब आत्मा हूं जी, तो अब उमेश जी का पूरा जो भी व्यवहार है बाकी बचा वो व्यवस्थित शक्ति शुद्धात्मा के ही लक्ष्य में रहने के लिए ये व्यवस्थित शक्ति कर्ता जो है वो आज्ञा हमें असीम कृपा से प्राप्त हुई है, मगर उसको स्थूल रूप से हम समझ सकते हैं। वैसे तो ये बुद्धि के परे की बात है, बुद्धि से नहीं समझ पाएंगे। बुद्धि से हम जो विजिबल एविडेंसेस है वो देख पाएंगे, मगर देर आर सो मैनी अनविजिबल एविडेंसेस, कुछ भी हो रहा है उसके पीछे है, और इसीलिए दादाजी ने बताया ओनली साइंटिफिक। साइंटिफिक का मतलब है वो बुद्धि से हम नहीं समझ पाएंगे, मगर जैसा जैसा हमारा संयोग हमारे रोज बरोज के कार्य में आता रहेगा वैसा वैसा हमें अनुभव होगा ये तीसरी आज्ञा से कि वास्तव में मैं शुद्धात्मा ही हूं, और ये उमेश जी का मतलब फाइल नंबर एक का कंप्लीट व्यवस्थित शक्ति ही चला रही है, और अकर्ता पद का भी साथ साथ में अनुभव होता है। जैसे जैसे व्यवस्थित शक्ति करता है
हमें समझ में आता है, हमारे संयोग से हमें अनुभव होता है, हम प्लानिंग कुछ करते हैं, संयोग कुछ होता है, और वास्तव में जब कुछ बनता है उस वक्त संयोग कुछ अलग सा ही होता है, तो हमेशा हमने जैसा तय किया है, जिस टाइम पर करने का तय किया हुआ है, वैसा वास्तव में होता नहीं है, संयोग कुछ और ही हो जाता है। तो जब हमने जो तय किया है वैसा नहीं होता है, तब तो हमें अनुभव में आता है कि ये करता कोई और है। समझे मारा आ क्वेश्चन होतो आजे मारो કે નિશ્ચય બહુ કરીએ છીએ પણ એ નિશ્ચય પ્રમાણે બધું થતું કેમ નથી? પણ આ તમારો આવી ગયો કેરી એમ સર છો. હા તો એ વ્યવસ્થિત શક્તિ કરતા હે. હા આધ્યાત્મિક જગત કે અંદર યા લૌકિક ધર્મો કે અંદર સભી લોગ મેં કરતા નહીં હું એસા સમજ કર જી રહે હે. मैं करता नहीं हूं, मगर करता कौन है वो सॉल्यूशन उन लोगों के पास नहीं है। तो ये तीसरी आज्ञा जो हमें प्राप्त हुई है, वास्तव में दादा भगवान की करुणा कृपा इतनी है कि ये कलयुग के जीव जो लोग है वो ऐसा माल भर के आए हुए हैं, मतलब ऐसा चार्ज करके आए हुए हैं, तो उनको यह आज्ञा की अति आवश्यकता है कि कैसा भी हो जाए मगर मैं शुद्धात्मा हूं और कर्ता व्यवस्थित शक्ति ही है। इसको हमारे प्रत्येक संयोग में इसे हमें समझना है। और जैसे जैसे ये तीसरी आज्ञा कर्ता व्यवस्थित ये समझ में आती जाती है, वैसे वैसे वाणी स्पीच वो विराम पामती है, सभी प्रकार का जो डखा है वो सब अपने आप बंद हो जाता है। जहां तक व्यवस्थित शक्ति करता हमें समझ में नहीं आया है, वहां तक ही हमें हमारे अंदर और दूसरों के अंदर भी डखा हो जाता है। तो ये तो बहुत बड़ा तप है। करता व्यवस्थित जब समझ में आता है तभी तो उसके परिणाम स्वरूप फाइल का संभाव से निपटारा हो जाएगा, करना नहीं पड़ेगा, करना नहीं पड़ेगा। उमेश जी ठीक है, और भी कुछ पूछना है? स्वामी जी एक अगर कोई और नहीं है प्रश्न पूछने वाला, नहीं तो मैं वेट कर लूंगा। नहीं नहीं बोलिए बोलिए कोई बात नहीं। अच्छा अच्छा कंटिन्यू। अच्छा हाँ जी स्वामी जी एक और बात मेरे को समझ आई कि मतलब मैं आपसे उसका कभी भी आप जैसा कोई ज्ञानी बैठा हो सामने तो स्पष्टीकरण लेने का गोल्डन अपॉर्चुनिटी होती है, तो मैं वो स्पष्टीकरण चाहता हूँ आपसे कि आपके समझाने के बाद जब मैंने कॉन्टेम्पलेट करा तो मेरे को ये समझ आया कि भाषा में तो मुझे मैं ही बोलना पड़ेगा ना, तो मेरे को ये समझ आया कि संसार जिसको हम कहते हैं दे आर नॉट एक्चुअली रिलेशनशिप्स एंड पोजिशंस, दे आर एक्चुअली अवर अटैचमेंट, इट इज अवर अटैचमेंट एंड एवर्जन
मतलब हमारी राग और द्वेष उन रिलेशनशिप और पोजीशंस के प्रति जो हमारा राग और द्वेष है वो मौलिक रूप से संसार है। और जब ये तीसरी आज्ञा समझ आती है तो दादा जब ये तीसरी आज्ञा समझ संसार के जी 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 स्वामी जी दोबारा बोलेंगे, आवाज कट गई थी आपकी। जी जगत के लोगों की लोक संज्ञा के आधार पर जी पत्नी पति धंधा व्यापार बिजनेस घर की जिम्मेदारी उसको लोक संसार मानते हैं, मगर दादा भगवान राग द्वेष होता है कि नहीं होता है उसे संसार कहते हैं। एग्जैक्टली This was the understanding which came to me with your grace. This was the understanding which came to me. तो जब तक certificate ना मिले एक doubt रहता है थोड़ा सा कि कहीं मेरी understanding मेरे अहंकार से तो नहीं आ रही। नहीं नहीं एक doubt सदा रहता है because mind can play very dirty games you know. तो मेरे को ये समझ आया आपके आशीर्वाद से कि जब तीसरी आज्ञा समझ आती है तो पर्सनल डूअरशिप खत्म हो जाती है, क्योंकि यह समझ आता है कि कोई स्वतंत्र कर्ता इस पूरे ब्रह्मांड में है ही नहीं। तो है ही नहीं। तो जब कोई स्वतंत्र कर्ता नहीं है तो फिर वहीं पर ये राग और द्वेष अपने आप कोलैप्स हो जाता है, हो ही जाएगा। क्योंकि जब तक स्वतंत्र कर्ता है ऑटोमेटिकली हो जाता है। एम आई राइट? हो जाएगा। इसीलिए जब कर्ता व्यवस्थित शक्ति हमें समझ में आता है तो फिर चौथी आज्ञा अपने आप आ जाती है, फाइल का संभाव से निपटारा। हाँ, वो करना नहीं पड़ता, वो हो जाता है। ठीक है। हाँ, वो हो जाता है। हाँ, फाइल का मतलब ही राग द्वेष है। हाँ, फाइल का मतलब ही राग द्वेष है। बिल्कुल ठीक, बिल्कुल ठीक, बिल्कुल ठीक। फाइल शब्द का उपयोग करते हैं, मगर उसके रूट कॉज में हम जाएंगे तो पता चलेगा कि फाइल राग का परिणाम है या द्वेष का परिणाम। जी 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 हाँ जी, बिल्कुल ठीक बोल रहे हैं। यही संभाव से निपटारा हो जाता है तो जो वितरागता है वो अपने आप प्रकट होने लगती है। अपने आप प्रकट होने लगती है। हाँ, ये चौथी आज्ञा का जो रहस्य है वो रहस्य ये है कि वितरागता खुली होती है। वितरागता खुली होती है। अच्छा, ठीक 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 स्वामी जी। स्वामी जी, एक या दो ऐसे और कोई निशानियां आप बता सकते हैं कि जब वितरागता खुली होने लगती है तो ये एक प्रोसेस है, तो ये जब वितरागता खुली होने लगती है तो मतलब क्या इंडिकेटर्स हैं जिनको देखकर हमें पता चले कि हमारी वितरागता धीरे धीरे खुल रही है? जी, राग के जी प्रसंग में जी राग नहीं होना और द्वेष के प्रसंग में द्वेष नहीं होना, वो वितरागता है। ओके। फाइल का संभाव से निपटारा या भीतर तय हुआ हाँ तो वो हम आज्ञा में आ गए। जी जी जी। उसका रिजल्ट क्या आया वो हमें नहीं देखने का है। हाँ, बिल्कुल बिल्कुल ठीक, बिल्कुल परिणाम नहीं, क्योंकि वो व्यवस्थित शक्ति के आधार पर ही जैसा जिसके साथ जो भी हिसाब है वो अपने आप निकलेगा। हाँ, बिल्कुल ठीक, बिल्कुल ठीक, बिल्कुल ठीक। तो स्वामी जी, यहाँ पर तो एक बहुत बड़ी बात जो मतलब मैं पहली बार सुन रहा हूँ, आपके मुख से सुन रहा हूँ। अब आप ठीक है, मतलब आप मुझसे बड़े हैं, पर मैं पहली बार आपके मुख से सुन रहा हूँ कि वितरागता भी एक तरह से निश्चय है। क्या? वितरागता भी एक प्रकार का निश्चय है कि जब मैं ये निश्चय करता हूँ।
हाँ संभाव से फाइल का निपटारा, संभाव से निपटारा करना वो आज्ञा में रहने का हमारा दृढ़ निश्चय है। हाँ तो इसका मतलब ये हुआ कि वितरागता भी एक प्रकार का निश्चय है। हाँ निश्चय है, मगर वो परिणाम है, आज्ञा का परिणाम है। अच्छा वो उस आज्ञा को जब हम पालते हैं धीरे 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 तो वो चौथी आज्ञा का परिणाम है। चौथी हाँ ओके ओके चौथी आज्ञा का परिणाम है। ठीक है ठीक है समझ आ गया, समझिए बिल्कुल क्लियर हो गया। बस एक ही आपसे प्रार्थना है मेरी, अब कोई और कोई पॉइंट इस समय तो नहीं है, लेकिन एक ही प्रार्थना है आपसे कि मुझसे बात करते हुए आपने जो कृपा मुझ पे करी वो कृपा सब पे कीजिए, ताकि बहुत बहुत आभार सबके सबके साथ वो हो, क्योंकि तीसरी आज्ञा समझ आना मेरे ख्याल से बहुत जरूरी है। बहुत जरूरी है, दादा चाहते हैं वैसे, बहुत जरूरी है जैसे दादा चाहते हैं वैसे। जी हाँ जी, तो बस मैं प्रणाम करता हूँ आपको और अच्छा, अब मैं अच्छा, सुनूंगा, अगर कोई प्रश्न होगा तो जरूर पूछूंगा। जरूर जरूर, मोस्ट वेलकम। हाँ जी प्रणाम, सुन जय सच्चिदानंद, जय सच्चिदानंद। कोई ना क्वेश्चन है नहीं तर हूँ पूछू आज आमा मुकेलो छे मर्सी ले दया ईगो नु उत्पादन छे, ईगो अहंकार नु उत्पादन छे। मर्सी એટલે દયાનો અંત થાય ત્યારે આત્મજ્ઞાન થાય। હા બરાબર છે, એટલે હા ખ્યાલ આવ્યો મને। એટલે આમાં શું સમજ, એટલે એમાં મર્સી એટલે દયા, તમને ઘણી વાર એવું થાય છે કે ઓ નો અને કેટલું બધું આના પ્રોબ્લેમ છે, એટલે એવું થાય ને કે બધું આપણે એના માટે કઈ કરી ન શકતા હોય, કે આપણે કોઈનું કે દૂરનાનું કોઈનું સાંભળીએ કે તમે એને જઈને કઈ કરવાના નથી, પણ શું થાય કે ઈ તમારી પ્રાર્થનામાં સામેલ થઈ જાય। હા પછી એ પ્રાર્થનામાં સામ એટલે પછી પાછું બીજા કોઈકનું એવું સાંભળીએ તો, એટલે એ મર્સી છે, એ બધી એ દયા છે, એટલે તમે આવું બધું કરો છો તમે બીજા ઉપર નિર્દયી થાવ ત્યારે બીજા ઉપર તમે દયા કરી શકો એમ। અને ખરેખર તો બીજાની પરિસ્થિતિ, એની પોઝિશન આપણે જોઈ સાંભળીને આપણને અંદર દુઃખ થાય છે। આપણને અંદર દુઃખ થાય છે અને એ દુઃખ દૂર કરવા માટે પેલાને હેલ્પ કરવાનું મન થાય છે। એટલે આપણું દુઃખ દૂર કરવા માટે એને હેલ્પ નહીં, ઓકે, જેના ઉપર દયા કરીએ છે એનું દુઃખ દૂર નથી કરતા, આપણે આપણું દુઃખ દૂર કરીએ, એને જોઈને આપણને દુઃખ થાય છે ને। હા હા હા, જેમ કોઈ ભીખ માંગનાર વ્યક્તિ હોય છે, એના બે પગ કપાયેલા હોય, એના બે હાથ કપાયેલા હોય અને ભીખ માંગતો હોય, તો એને જોઈએ ને તો આપણને તરત જ એને કંઈક હેલ્પ કરવાનું મન થાય, આપણી જે પોઝિશન હોય એ પ્રમાણે એને કઈ આપવાનું મન થાય। કારણ કે શું થાય કે આ તો પછી લાંબી લાંબુ લિસ્ટ થતું જાય, આમ જાણે આ ઓકે મૂક્યો, આ છે આ છે આમ, એટલે એમ એનો ક્યાંય આમ અંત જ નથી આવતો, એવું લાગે। અહંકારી ગુણ છે એમ કહેવાનો ભાવાર્થ શું છે, એ અહંકારી ગુણ છે, અહંકારી ગુણ। હા છતાં ધર્મની અંદર જે શરૂઆત છે, બિગનિંગ, જે લોકો શુભ શુભ ક્રિયા છે, અશુભ ક્રિયા છે, એની અંદર એની જરૂર છે, કારણ કે દયા ધર્મનું મૂળ ગણવામાં આવ્યું છે એમ। પણ આપણે આ સાયન્સની રીતે સમજીશું, એક્ઝેક્ટલી, હા હા, તો
કોઈને પૈસા આપીને સુખી કરવાનો પ્રયત્ન નહીં કરવો, પરંતુ એની જે પરિસ્થિતિ છે એમ, એ પરિસ્થિતિની અંદર એને કઈ કોઈ ઇન્કમ નું સાધન થાય, કોઈ કામ કરતી થાય વ્યક્તિ, એવી રીતે હેલ્પ કરવી જોઈએ આપણે એમ. દાદા ભગવાને આખું એવું વિઝન આપેલું છે એમ. આપણે શું ફાઇનાન્શિયલી હેલ્પ કરીએ છીએ? એ તો પછી આપણા પર ડિપેન્ડન્ટ થઈ જાય ને. અને આજે આપણા સંજોગો સારા છે તો આપણે એને હેલ્પ કરી શકીએ છીએ. આપણા સંજોગો પણ બદલાય ત્યારે એને નહીં કરી શકીએ. એટલે એને કોઈ એવું કામ મળી જાવે, એને કોઈ એવી નાની મોટી નોકરી મળી આવે અને એ એની રીતે ઇન્ડિપેન્ડન્ટ થાય એમ, એને ખરા અર્થમાં હેલ્પ કરી કહેવાય છે એમ. ઓકે. કાયમ આપણા ઉપર જ આધાર રાખતી એ વ્યક્તિ થઈ જાય, એ ખરેખર હેલ્પ નથી, એને હેલ્પલેસ કરીએ છીએ આપણે. હા હા, એને હેલ્પલેસ. હા હા, બહુ સરસ. હા એટલે આવું ઘણી વાર આમ આવ્યા રાખે કે આ વિચારીએ છીએ અને એમ થાય કે પણ ક્યાં, અને પછી એ ખાલી ખોટા વિચારમાં ચડો તમે ને આ થાય ને. એટલે ખૂબ ખૂબ આભાર આજે તમે. સિમ્પલ અહંકારી ગુણ છે બસ. હા સમજાય. એટલે એ મારો અહંકાર જ છે કે જે. હા હા હા, કારણ કે આપણે એને હેલ્પ કરીશું તો એ આપણને માન આપશે ને. એના વગર મોક્ષ નથી. જે આ લખ્યું છે એમ કે જે દયાનો અંત થાય ત્યારે આત્મ જ્ઞાન થાય. એટલે દયા કે હા, એટલે ઇન ધ સેન્સ શું કહેવા માંગે છે, અહંકાર ડિઝોલ્વ થાય છે ત્યારે જ્ઞાન થાય છે. જ્ઞાન થાય છે, બહુ સરસ, પરફેક્ટ. અહંકાર ડિઝોલ્વ થાય છે ત્યારે જ્ઞાન થાય છે. થાય છે, ટ્યુબલાઇટ થાય છે. નાઇસ, સરસ. હા મહાત્માઓ કોઈને ક્વેશ્ચન હોય તો બોલજો. હા નહીં તો પછી અમે બોલશું. જય સચ્ચિદાનંદ કાંતિયાનંદજી. જય સચ્ચિદાનંદ. એક વખત દાદા વાણીમાં વાંચ્યું હતું કે જે સમયને સમજે એને કેવળ જ્ઞાન થઈ જાય. સમયને સમજે એને કેવળ જ્ઞાન થઈ જાય, તો એ કઈ અપેક્ષા એ છે? સમય એટલે એક્ચ્યુઅલ અર્થમાં, એટલે રિયલ અર્થમાં શું છે સમય? આપણે આવીએ તારે જ ખબર પડે એવી વસ્તુ છે. સમય જે વસ્તુ છે એ કેવળ જ્ઞાને કરીને જ્ઞેય વસ્તુ છે. બહુ સૂક્ષ્મતમ વસ્તુ છે. જેમ આપણે આપણા લેવલ ઉપર સમજી શકીએ કે આપણે આંખ આમ બંધ થાય છે અને ખુલે છે, બરાબર, એમાં જેટલો સમય જાય છે એનાથી પણ એમ એક લાખમો ભાગ કહીએ ને, એટલું બધું સૂક્ષ્મ એ સમય એ વસ્તુ છે એમ. અને એના ઉપરથી આવ્યું સામાયિક એમ. તો કે પ્રત્યેક સંયોગોમાં આત્મામાં રહેવું એ સામાયિક છે એમ. સામાયિક એ કોઈ ક્રિયા નથી કરવાની, બરાબર. હા એટલે સમયે સમયે આત્માની અંદર જ જેની રમણતા છે એમ. પછી એની બહારની ક્રિયા ગમે તે થતી હોય સંયોગોને આધારે, બરાબર, એ પોતાની રમણતા અંદર સમયની અંદર છે. અચ્છા, હા બરાબર.
સમય બહુ સૂક્ષ્મમાં સૂક્ષ્મ, એટલે તમે એક્ઝામ્પલ આપ્યું કે આંખનો પલકારો થાય એના લાખના ભાગમાં, એટલે એટલો સૂક્ષ્મમાં સૂક્ષ્મ. હા હા બરાબર. અચ્છા, પણ સમય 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 આત્મામાં રહીએ એ સમય સામાયિક કહેવાય. અને બીજું સમય સાર કહો. બરાબર. સમય નો સાર શું છે? તો કે આત્મા. અચ્છા, સમય નો સાર એ આત્મા. આત્મા બરાબર. એટલે બહુ મોટું શાસ્ત્ર છે સમય સાર કરીને. હા, એ જ પૂછ્યું છે સમય સાર એટલે એનું, એના ઉપર થોડુંક. હા, સમયસાર એ આત્મા છે બસ. અને બીજું પુદ્ગલ સાર છે. અચ્છા, એક પુદ્ગલ સાર, એક સમયસાર, અને પુદ્ગલ સાર એ સમયસાર માં રહેવામાં નિમિત્ત બને તો એ બહુ ઉત્તમમાં ઉત્તમ વસ્તુ છે. એક ક્ષણ પણ એવી ના જાય કે એની આત્માની અંદર રમણતા ના હોય. હા, એટલે કેવળ જ્ઞાન દશા કહી ને, એના માટે દશા શબ્દ પણ ના વપરાય. બરાબર. આપે કહ્યું ને પૂતગલ સાર, એટલે પૂતગલ સાર એટલે શું? એટલે આપણે જે કઈ પણ સારામાં સારી વસ્તુ ખાવીએ, ખાઈએ છે, પીએ છે, શરીરને સારી રીતે સંભાળીએ છે, તો એનો એક અંતિમ સાર જે છે એમ. બરાબર. વીર્ય જે કહે છે ને. બરાબર. પૂતગલ સાર એમ. અચ્છા, જેમ જેમ દૂધ છે, તો દૂધ નો અંતિમ સાર શું છે? તો કે ઘી એમ. બરાબર છે. એવી રીતે સ્ત્રી પૂતગલ હોય, પુરુષ પૂતગલ હોય કે નપુસક પૂતગલ હોય, પણ એનો આખો સાર શું હોય? છેલ્લો છેલ્લો એનો એબ્સ્ટ્રેક્ટ શું છે? તો કે આ વસ્તુ છે. બરાબર છે. હવે પૂતગલ સાર એ સમય સાર માં નિમિત્ત બનવું જોઈએ એમ. અચ્છા, બરાબર. એટલે એક ક્ષણ પણ કોઈ પણ જીવના શુદ્ધાત્માના દર્શન કરવાના રહે નહીં. વ્યક્તિ સેવામાં રહેતી હોય તો એક ક્ષણ પણ એના શુદ્ધાત્માના દર્શન કરવાનું ચૂકાય નહીં એમ. બરાબર. એટલે નિસ્દિન જેને આત્માનો ઉપયોગ છે એમ, એવું કહેવાય. પણ ત્યારે આપણે આ એક સમ્યક બુદ્ધિના આધારે આપણે સમજી શકીએ એમ. પણ અનુભવ તો જ્યારે એ વસ્તુ આપણને પ્રેક્ટિકલી આપણા લાઈફમાં જયારે આવે ત્યારે જ ખ્યાલ આવે. એને કેવળ જ્ઞાન સાથે કનેક્ટ કરેલું છે. કેવળ જ્ઞાનની અપેક્ષા એ સમય સમજી શકાય એમ. અચ્છા, બરાબર. એ અપેક્ષા એ સમજી શકાય છે મને. હા, અને બીજી બાજુ વ્યવસ્થિત શક્તિ કરતા છે એ એક્ઝેક્ટ સમજાય, અને આ બાજુ કેવળ જ્ઞાન એ પરિણામ સ્વરૂપે છે. અચ્છા, કેવળ જ્ઞાન એ પ્રાપ્ત કરવાની વસ્તુ નથી એમ. બરાબર. પરિણામ છે. પરિણામ છે. વ્યવસ્થિત શક્તિ કરતા છે એ એક્ઝેક્ટ સમજાયું, તો બીજી બાજુ કેવળ જ્ઞાન એ પરિણામ સ્વરૂપે અંદર પ્રગટે છે એમ. અચ્છા. હા, એટલે પછી બાકીના જે પાંચ તત્વો છે એ પાંચ તત્વો પણ જ્ઞેય તરીકે એમાં ઝળકે એમ. અચ્છા. હા, આખા બ્રહ્માંડ ના જ્ઞેયો ઝળકે એવું પણ કહી શકાય. વ્યવસ્થિત પૂરેપૂરું સમજાય એને એના પરિણામ રૂપે કેવળ જ્ઞાન થાય.
એટલે ત્રીજી આજ્ઞાની શરૂઆતમાં વાત થઈ ને, બહુ મોટી વસ્તુ છે. આજે કોઈ પણ વ્યક્તિ દોષિત દેખાય છે એની પાછળનું મૂળ કારણ શું છે? તો કે વ્યવસ્થિત શક્તિ કરતા છે એ સમજ આપણી કાચી પડે છે. બરાબર. માટે ક્ષણ માટે એ કરતા દેખાઈ જાય છે, મનાઈ જાય છે એમ. સાચી વાત છે. પછી પાછું આજ્ઞાની વસ્તુ મૂકે એટલે પાછું એનો સોલ્યુશન આવે એમ. બરાબર. વ્યવસ્થિત શક્તિ જ કરતા છે એમ. એટલે સુધી સમજવાનું કે આપણને એવું લાગતું હોય કે આ વ્યવસ્થિત અવ્યવસ્થિત થયું, તો કે એ વ્યવસ્થિત જ છે એમ. અચ્છા. વ્યવસ્થિત અવ્યવસ્થિત થયું એ પણ વ્યવસ્થિત છે. બરાબર. એટલે આ જગત ગપ્પુ નથી એમ. કરતા વ્યવસ્થિત શક્તિ એટલે શું? તો કે જેની સાથે કર્મોના આપણા જે કઈ પણ હિસાબ છે એને વ્યવસ્થિત શક્તિ આપણી જોડે ભેગા કરે છે એમ. આપણે કોઈને શોધવા નહીં જવું પડે, એનો કાળ પાકશે એટલે ઓટોમેટિક એ વ્યક્તિ અથવા એ વસ્તુ આપણને ભેગી થાય છે. અને આ આપણું જ વ્યવસ્થિત છે એવું જયારે સમજાય છે ત્યારે ફાઇલ નો સંભાવે નિકાલ થઈ જાય છે, કરવો પડતો નથી એમ. સાચી વાત. તમે બહુ એક્ઝેક્ટ કીધું કે બીજાના દોષો એટલે દેખાય છે કે એમને કરતા આપણે દેખીએ છીએ કે એમને કર્યું આ કર્યું, પણ શક્તિ કર્યું એ સમજણમાં આવે તો તરત એ દોષ દેખાતા બંધ થઈ જાય. એ ટાઈમ બંધ થઈ જાય ને, આપણી વાણી જ બંધ થઈ જાય. બરાબર. પેલા તો એ જ વસ્તુ છે. તો શુદ્ધાત્મા પદમાં રહેવા માટે આ આજ્ઞા અત્યંત અત્યંત જરૂરી છે. આખું કરતા પદ ઉડી જાય છે એનું એમ. અને વ્યવસ્થિત શક્તિ કરતા છે એને અનુભવમાં આવતું જાય છે. અને ખરેખર આપણે ધાર્યા પ્રમાણે થતું નથી, તારે તો ખરેખર અનુભવ થાય છે કે આ વ્યવસ્થિત શક્તિ કરતા છે. કોઈ પણ કાર્ય, કોઈ પણ વ્યક્તિ સ્વતંત્ર રીતે કઈ જ કરી શકતી નથી એમ. એનું રહસ્ય આટલું જ છે. ઘણા બધા સંજોગો ભેગા થાય અને કાર્ય થાય છે, પણ આપણે બુદ્ધિ થી જે સમજી શકીએ અને આંખોથી છે જોઈ શકીએ એવા એવિડન્સીસો જ આપણે જોઈએ છે ખરેખર. પણ દેર આર ઇનવિઝિબલ એવિડન્સીસ એટલા બધા રહેલા છે જે બુદ્ધિથી સમજાશે નહીં એમ. સાચી વાત. હા, ઘણી વાર આપણે જોઈએ ને કોઈ પણ એક કાર્ય હોય, એ કાર્ય માટે આપણે 15 દિવસથી મહિનાથી એની પાછળ પડ્યા હોઈએ, આ કેમનું થશે, કેવી રીતે થશે, કોને મળીએ, કોને કહીએ, આમ તેમ બધું એટલું બધું ચાલતું હોય અંદર એમ. પણ જયારે એનો કાળ પાકે છે, એનું નિમિત ભેગું થાય છે કે આમ ફટ દઈને આમ કાર્ય થઈ જાય છે, ત્યારે આપણે બહુ આશ્ચર્ય લાગે, આટલું બધું ઈઝી હતું એમ. એવું થાય. એટલે આ બહુ સરસ છે, વ્યવસ્થિત શક્તિ કરતા હૈ. અને જ્યારે અહંકાર જ્ઞાની પુરુષના ચરણમાં ડિઝોલ્વ થાય છે ત્યારે જ વ્યવસ્થિત શક્તિ કરતા છે એ સમજાય. એટલે આ આજ્ઞા એ મહાત્માઓ માટે છે કે જે લોકો જ્ઞાની પુરુષના ચરણમાં સમર્પિત થયા છે,
કારણ કે અહંકારી વ્યક્તિ, અજ્ઞાની વ્યક્તિ, એનો અહંકાર જ વ્યવસ્થિત શક્તિ કરતા છે એ સ્વીકારવા નહીં દે. આ પ્રગટ પરમાત્મા સ્વરૂપ પ્રભુના સૂચનોમાં સમર્પણ કરું છું, એ ખરેખર અહંકાર સમર્પિત થાય છે. અહંકાર સમર્પિત થાય છે અને ત્યારે એને આજ્ઞા રૂપે વ્યવસ્થિત શક્તિ કરતા છે એ ધીમે ધીમે અનુભવથી સમજાય છે. ડિસ્ચાર્જ અહંકાર પણ કઈ જેવો તેવો નથી, એ વ્યવસ્થિત શક્તિને ગાંઠે એવો નથી, ભલે ને ડિસ્ચાર્જ છે એમ. એટલે આ તો બહુ અદભુત આજ્ઞા છે. એટલે કાંતિયાનંદ જે આપણે સમજાવ્યું એમાં એક પોઈન્ટ પણ એવું સમજાવ્યું કે જેમ સમય આવતો જાય એમ સંજોગો મળતા જાય ને એ પ્રમાણે વ્યવસ્થિત થાય. જેમ વ્યવસ્થિત અલ્ટિમેટ શું બન્યું એ વ્યવસ્થિત એમ બરાબર. સંજોગો બધા મળતા જાય એ આખું કાર્ય કુદરતનું છે. અચ્છા પણ છેલ્લા ટોટલ શું થયું, બધા સંજોગોનો સરવાળો શું આવ્યો, તો કે આ વ્યવસ્થિત. જેમ અત્યારના સંજોગોમાં આપણે જોઈએ તો આકાશ ની અંદર વાદળાઓ દેખાય, આ પણ એક સંયોગ. વીજળીઓ થાય આ બીજો સંયોગ, ઠંડો પવન ફૂંકાય એ એક સંયોગ, આમ વંટોળ જેવું લાગે આ પણ એક સંયોગ એમ. આ બધું જે છે એ આખું કુદરતનું છે એમ. અચ્છા બરાબર. અલ્ટિમેટ શું બન્યું એમ, તો કે વરસાદ પડ્યો અથવા ના પણ પડે એમ, તો કે એ વ્યવસ્થિત છે. બધા જ કુદરતી સંયોગોનો જે સરવાળો ટોટલ છેલ્લા શું બન્યું, તારે અંદર એક સમજવાનું છે આપણે કે આ જે બન્યું એ વ્યવસ્થિત બસ. ટોટલ સરવાળો એ વ્યવસ્થિત. હા હા. અને સંજોગો એ કુદરત ભેગા કરશે બરાબર. અને એની અંદર ટાઈમ ફેક્ટર બહુ અગત્યનું હોય છે. અચ્છા. આપણે તો બધા એમાં ઉતાવળ હોય. વ્યવસ્થિત શક્તિ કરતા એ આપણી એક જે સહજતા છે ને, સહજતા એક સહજતા ખુલ્લી થાય એમ. અચ્છા. પોતે પણ અનુભવે, સામે જોનાર વ્યક્તિઓ પણ અનુભવે કે જેને કઈ પણ કરવું કે નહીં કરવું અંદર છે નહીં એમ. બરાબર. કમ્પ્લીટલી વ્યવસ્થિત શક્તિને તાબે છે. એટલે શું બની રહ્યું છે એ ખાલી જોવા જાણવાનું હોય બસ. અચ્છા. પ્લાનિંગ હોય, પ્લાનિંગ ના હોય એવું નહીં, પણ એ પ્લાનિંગ થયા પછી પણ અલ્ટિમેટ શું બન્યું એમ બરાબર, એ વ્યવસ્થિત બસ. પછી કોઈ ડખો નહીં, પછી આમ કરવાનું હતું ને આમ ના કર્યું ને ફોન ઉપાડ્યો નહીં ને કેટલી વાર ફોન કર્યો ને હું બિઝી હતી ને આમ એ બધું બરાબર, પણ છેલ્લા બન્યું શું બરાબર છે એ વ્યવસ્થિત બસ. બરાબર. બહુ સરસ. આના જ સંદર્ભમાં, સોરી એક સેકન્ડ, આના જ સંદર્ભમાં હવે આ વ્યવસ્થિત આપણે, મને છે ને કે પ્રોબ્લેમ ટાઈમ નો બહુ જ, કે ક્યાંક જવાનું હોય ને તો આઈ વોન્ટ ટુ બી એક્ઝેક્ટલી ઇન ટાઈમ, એટલે ટાઈમ નો બહુ વર્ષોથી આ પેશન્સ હતા ત્યારથી, કે એ લોકોને ઊભું ના રહેવું પડે, આખો વખત વોચ વોચ વોચ, કે હવે વોચ પહેરતી જ નથી. તે હવે આપણે તમારા કિર કુમાર તે
બહુ જ ઇન્ડિયન સ્ટ્રેચેબલ ટાઈમ એને હું કહું, કારણ કે કહ્યું ને કે આપણે બે વાગે જવાનું હોય તો બે વાગે તો હજુ કે હું તૈયાર થઉં છું. એટલે હવે આમાં આપણે વ્યવસ્થિત કહીને થોડી વાર શાંતિ રખાય, પણ બહુ જ લેટ થઈ જાય કે ટાઈમ, તો ત્યારે કેટલે સુધી આપણે આગ્રહ રાખવાનો કે નથી જ રાખવાનો કે જસ્ટ યુ ટુ લેટ ઇટ ગો? નહીં, બધું ડિસાઈડ કરવું પડે. હા, પણ ડિસાઈડ કરે, પણ એ તૈયાર જ ના થાય મોડે સુધી તો કેવી રીતના ચાલે? એવું ના ચાલે, એવો વ્યવસ્થિત નો અર્થ નથી. એટલે જ કહું છું, એટલે આપણે તો કેવું પડે ને, એમ કહું છું. આપણે કેવું પડે એના, આપણે ફ્લાઇટ પકડવાની હોય ત્યારે કેટલા સિન્સિયર હોઈએ છે? આપણે તો હોઈએ, પણ હવે જે સેકન્ડ વ્યક્તિ હોય એમને તો કેવું કે બરોબર છે, મીન્સ વર્ષોથી એવું છે, તો આપણે કેટલા સુધી, આપણે તો કેવું જ પડે ને. ધેટ્સ વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ સે, કે આ તો ત્યારે થોડી કચકચ તો કરવી પડે છે, તો હવે એને શું કરવાનું? વાંધો નહીં, વાંધો નહીં, એનો વાંધો નહીં, એ તો કેવું જ પડે. હા, ઓકે, બરોબર છે. એટલે મને એમ કે એ બી પછી આપણે ડખો ની કે વ્યવસ્થિત સમજીને મૂકી દેવાનું, એમ એ બી વ્યવસ્થિત, એ બી વ્યવસ્થિત જ છે બને છે, પછી ડખો ના હોય એમ. ઓકે, એટલે આપણે આપણે વી હેવ ધ રાઈટ ટુ સે, અને પછી કે પછી જે થયું હોય, પણ એને લીધે થોડી કચકચ થાય ઇઝ એક્સેપ્ટેબલ, કારણ કે આપણે કે કચકચ તો સવાલ નથી, એમ કહેવાનું બે વાગે પહોંચવાનું છે આપણે, એટલે એક વાગે નીકળવું પડશે. અને વી આર ઇન ધ કાર એટ 1 o'clock, એમ ત્યાં યુએસએ માં એવું બોલે છે, ઇન ધ કાર એટ 1 o'clock. એમાં તો 1:30 થાય. ઓકે, એટલે ધેટ ઇઝ ઓકે ટુ બી એબલ ટુ, આપણે પુશ કે હવે જવાનું છે, એટલે પ્લીઝ કે પ્લીઝ પ્લીઝ કરીને બી થોડી કચકચ બી થાય કે હવે આમ છે, તો એ આપણો પ્રતિક્રમણ કરી લેવાનો, રાઈટ? બીકોઝ પડે જ, સવાલ નથી, અહીંયા એને કેવું પડે. હવેથી ડોન્ટ ફીલ ગિલ્ટી, ધેટ ઇઝ ગુડ. ઓકે, એવું પડે, પણ પછી અલ્ટિમેટ શું બન્યું? એ કરેક્ટ છે, વ્યવસ્થિત આપણે સમજવાનું છે, પછી કશું બોલવાનું નહીં. એકવાર કહી દીધું બધું એમને, આખો પ્રોગ્રામ કહી દીધો કે આટલા વાગે પહોંચવાનું છે, સમય સાચવવાનો છે, મુહૂર્ત સાચવવાનું છે, બધું કહી દીધું. પછી જે બન્યું પછી કઈ નહીં, પછી ખરેખર વ્યવસ્થિતના ટાઈમે જ પહોંચાય છે, તમે ગમે એટલું નક્કી કરો. હા, એ બરોબર છે, બટ વી સ્ટીલ હેવ ટુ સમજવાનું છે, સેટ ફોર્સફુલી, પહેલેથી નહીં. યસ યસ યસ, ખ્યાલ આવ્યો કે તો વ્યવસ્થિતમાં તારે પહોંચવાનું છે, તારે પહોંચાશે, ત્યારે વ્યક્તિગત દરેકને એટલી જાગૃતિ હોવી જોઈએ કે મારા નિમિત્તે મોડું થવું જોઈએ નહીં. નહીં, 100%. ઓકે, એટલે હવે ખબર પડી ગઈ કે ઇટ્સ ઓકે ટુ સે વોટ વી હેવ ટુ સે, અને પછી જે બન્યું એ વ્યવસ્થિત. યસ યસ, ઓકે, પછી ને કચકચ કરવાની. ઓકે સમજે, પહેલા કચકચ કરવાની ઇઝ ઓકે. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. એ આજે આજે બધી આજ્ઞા, પાંચ આજ્ઞા ઉપર જે ચાલે છે ને, એનાથી આમ મને એવું લાગ્યું અત્યારે કે આપણે એમ કહીએ, ઓ પાંચ આજ્ઞામાં રહેવાની શક્તિ આપો, પાંચ આજ્ઞા પાડવી છે, પાંચ આજ્ઞા આમ છે, પાંચ આજ્ઞા આમ છે, પણ વેન વી ગો થ્રુ વન બાય વન, ત્યારે આખો નવો જ પ્રકાશ આખો પડે છે. કે તમે, આપણે પાંચ આજ્ઞા કયા રાખીએ, પણ ઇફ વી ડોન્ટ એના, એની એક એક આજ્ઞાને લઈને જો એના, આઈ મીન તમારા લાઈફમાં આજ્ઞા એ જવાબ છે એમ. અને મેથડ, જેમ કહ્યું ને હમણાં કે પેલા એમને કહી દેવું પડે કે 2 વાગે આપણે ઘરની બહાર નીકળી જવાનું છે, અને આપણને એવું લાગે કોઈ ફાઇલ એવી હોય નિરાંતવાળી તો એને અડધો કલાક પહેલા જ ઉઠાડવાની,
કુસુમ બેન ને ફાઈલ લેવી છે એને જ પેલ કે હા એને કેવાનું કે ભાઈ બધા ઉઠાડવાના એમને એટલે એવી રીતે કરવાનું અને બધા જ પ્રયત્નો બે વાગે ઘરની બહાર નીકળી જવાના અને ડ્રાઈવ શરૂ થઈ જાય એમ બધી તૈયારી હોવી જોઈએ એમ વ્યવસ્થિત શક્તિ કરતા છે એનો મતલબ એવો નથી કે આપણે વ્યવહાર દ્રષ્ટિએ જે પ્લાનિંગ કરવાનું હોય એ પ્લાનિંગ નહીં કરવું એવું ના હોય એમ પ્લાનિંગ થયા કરતું હોય અને વ્યવસ્થિત શક્તિ કરતા છે એ અંદર રહ્યા કરતું હોય બંને વસ્તુ સાથે ચાલે એમ જે વસ્તુ બની રહી છે એમાં આપણે બ્રેક નથી મારતા એમ વ્યવસ્થિતમાં જે થવાનું હશે થશે એ જો સમજ હોય તો ત્યાં તમે બ્રેક મારો છો વ્યવહારિક રીતે જે પ્રયત્નો કરવાના હોય બધા કરવાના જ એમ ચોક્કસ હા પણ અંદર સમજ શું હોવી જોઈએ કે બધા જ એવિડન્સીસ ભેગા થશે ત્યારે નીકળાશે અને ઇન્ડિયામાં તો બધા બહુ અનુભવ થાય ઇન્ડિયામાં તો કોઈને ટાઈમ નું એવું કશું છે જ નહીં આપણે ગાડી 7 વાગે બોલાવી હોય તો પેલો 8 વાગે આવે હવે આપણે 7 વાગે તૈયાર થઈને બેઠા હોય એટલે આવું બધું છે એટલે બધા જ પ્રયત્નો સહેજા સહેજ થયા પછી અલ્ટિમેટ શું બન્યું તો કે આ વ્યવસ્થિત એ અંદર સમજવાનું છે એ શબ્દમાં પણ ના આવવું જોઈએ શબ્દમાં પણ નહીં આવવું જોઈએ આજ્ઞા ધર્મ એ સમજ સ્વરૂપે છે સમજ સ્વરૂપે છે સમજ સ્વરૂપે છે ને વ્યવહારમાં તો સામાન્ય રીતે કહેવાય એમ કે ભાઈ તમે બહુ મોડું કર્યું તમારા લીધે વધારે મોડું થયું એમ એવું કહેવાય વ્યવહારિક રીતે એમ સતીશભાઈ હા બોલો જય સચ્ચિદાનંદ કાંતિ આનંદજી જય સચ્ચિદાનંદ હા સંભળાય છે ને અવાજ હા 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 જી બહુ સરસ મારો ક્વેશ્ચન વાણી રિલેટેડ છે હાજી હા આપણે આમ તો સવારે જ્યારે દાદાની વાણી વિધિને કરીએ છે ત્યારે કહીએ છે કે પ્રાપ્ત મન વચન કાયાથી આ જગતના કોઈ પણ જીવ માત્રને દુઃખ ના હો અને આ મારી વાણી જે છે એ કઠોર છે તંતીલી એ ના નીકળે અને મૃદુ રુજુ ભાષા બોલાય પણ એમ છતાંય આપણે જોઈએ ને તો ડે ટુ ડે લાઈફમાં આપણો ઇન્ટેન્શન એવો નથી કે આ રીતનું આપણે વાણી એમને કહીએ અને એવા રોંગ વર્ડ નથી હોતા પણ એમ છતાંય થોડો લિટલ બિટ ટોન જે છે ને એ ટોનના સાપેક્ષમાં સામેવાળાને ખોટું લાગી જાય છે એવું અનુભવાય છે તો આવા સંજોગોમાં કેવી રીતે સમજણ ગોઠવવી આમાં મુખ્ય વસ્તુ આપણો ઇન્ટેન્શન જોવાય છે ઇન્ટેન્શન એવો નથી આપણો એ વસ્તુ અગત્યની છે જે વાણી નીકળી જાય છે ખ્યાલ આવ્યો એ તો આખો એ ફાઇલ સાથેનો જે ઋણાનુબંધ હશે ને હિસાબ એ રીતે થઈ જ જશે બરાબર છે આપણે શું કરવા જઈએ છે કોઈને દુઃખ ના થાય એવી ક્રિયા કરવા જઈએ છે સાચી વાત છે દુઃખ ના હો એ આજે ભાવ સ્વરૂપે છે શું છે બરાબર ભાવ સ્વરૂપે છે આપણો ઇન્ટેન્શન કોઈને દુઃખ આપવાનું નથી એ વસ્તુ બહુ અગત્યની છે બરાબર અને આને ભાવ અહિંસા કહેવાય છે બરાબર છે પ્રાપ્ત મન વચન કાયાથી આ જગતના કોઈ પણ જીવને કિંચિત માત્ર પણ દુઃખ ન હો ન હો ન હો એ આપણા ભાવમાં છે બરાબર આપણી ક્રિયામાં અત્યારે એવું નથી સાચી વાત છે ક્રિયા એ પૂર્વે કરેલા ભાવનું પરિણામ છે બરાબર તેમ છતાંય આપણી એવી કઠોર વાણી નીકળી માનો હા ખ્યાલ આવ્યો હા તો આપણે
અંદર તપાસ કરવાની જરૂર છે કે સતીશભાઈને એ વ્યક્તિ પરત્વે કઈક એવી અંદર ગેરસમજ પડી છે એમ, જેને કારણે આવું બની જાય છે એમ. એટલે એનું રૂટકોઝ શોધી અને સતીશભાઈ પાસે પ્રતિક્રમણ કરાવી શકાય એમ. બરાબર છે. એટલે નવ કલમોની અંદર જે શક્તિ માંગીએ છે ને આપણે, એ એક એડવાન્સ પ્રતિક્રમણ છે એમ. બરાબર છે. આપણે શક્તિઓ એટલા માટે માંગીએ છે નવ કલમોની અંદર કે આજે આપણું એવું બિહેવિયર વર્તન નથી એમ, માટે શક્તિ પડે છે. સાચી વાત છે. હા, એટલે જે આ વાણી રિલેટેડ વધારે તો શું છે કે જે આપણા ફાધર મધર હોય કે જે નજીકના છે એમ, એ રીતનો કરતા ભાવ થાય કે આમ અંદર એવું થાય કે આપણે આ રીતે કહીશું તો એમને સારું થશે, તો એ એ ભાવ થાય છે ને, તો એના હિસાબે આવું બોલાઈ જાય છે એમ. આ બોલાય. હા, એટલે મોં કહી શકાય, એક જાતનું મોં કહી શકાય એમ. હા, અંદર આપણને જો અંદર એવી સમજ રહે કે વાણીથી કોઈને દુઃખ ના હો, તો એની અસર વાણી પર પડશે ઓટોમેટિક જ. બરાબર છે. ભલે એમને સુખ ના થાય, પણ આ કાળમાં દુઃખ ના થવું જોઈએ, એ જ સુખ આપ્યા. બરાબર છે. બરાબર છે, સાચી વાત છે. આ કાળમાં એટલે એ રીતે એમને વાત પહોંચે એ રીતે બોલાય એમ. બરાબર છે. હા, બરાબર છે. એટલે આપણે અંદર ઇન્ટેન્શન જોઈ લેવાનું અને એમને મેઇન વસ્તુ એ આપ કહેવા માંગો છો, બરાબર ને? હા જી, હા સમજાઈ ગયું. હા, આખી જે વસ્તુ છે ને, હા, સ્થૂળ સંયોગો, સૂક્ષ્મ સંયોગો, વાણીના સંયોગો પર છે અને પરાધીન છે. આ શુદ્ધાત્મા પદ પ્રાપ્ત થયા પછી આ આખી વસ્તુ સમજાયેલી છે. બરાબર છે. જો આપણે પોતે જ બોલનાર હોઈએ તો બધાને સુખ થાય એવું જ બોલીએ. સાચી વાત છે. પણ ખરેખર એવું નથી એમ. પર છે ને પરાધીન છે. હા, પર છે ને પરાધીન છે. પર છે એટલે સતીશની છે, અને પરાધીન એટલે સતીશના હાથમાં નથી એમ. બરાબર છે. આપણા હાથમાં શું રહે છે? તો કે પ્રતિક્રમણનો પુરુષાર્થ. બરાબર છે. કલાવ. હા, કલાવ. પ્રતિક્રમણ થઈ જશે, કોઈને બોલવું નથી, પણ સામે ફાઇલ જ એવી હોય, જ્યારે તમે એક વાર સમજાયું, બીજી વાર સમજાયું, અને ત્રીજી વાર જ્યારે થશે ત્યારે આખો ટોન કહેવાનો, થોડો ગુસ્સો પણ દેખાશે અને આવી જ જશે એમ. કેટલી વાર તમને કહેવાનું એમ, સમજતા નથી, થઈ જાય છે, પણ આપણો ઇન્ટેન્શન નથી. એટલે વી આર નોટ રિસ્પોન્સિબલ એટ ઓલ. પણ તેમ છતાંય આપણી વાણી બીજાને દુઃખરૂપ થાય છે, માટે અંદર આપણે પ્રતિક્રમણ સતીશભાઈ પાસે કરાવવાનું. બરાબર છે. બરાબર છે. આ ખ્યાલ આવી ગયો. અને નવ કલમો અંદર જે શક્તિ આપણે વધારે માંગવાની હોય, તો એક કલમની શક્તિ વધારે માંગવી આપણે. બરાબર છે. હા, એટલે આપણી પ્રકૃતિ પ્રમાણે આપણને જે અનુભવાય કે મારે આ શક્તિની આ રીતની જરૂર છે, તો એ રીતે એ ભાવ કે શક્તિ વધારે માંગવી એમ. હા, માંગવી પડે. હવે ખરેખર આપણે પોતે અનંત શક્તિ વાળા જ છીએ. હા, પણ આ કળિયુગના પુઠિયા છે. કેવા પુઠિયા છે? કળિયુગના પુઠિયા છે. બરાબર છે. એટલે સતીશભાઈ હવે શક્તિ માંગે છે. બરાબર છે. આત્માને શક્તિની જરૂર નથી. સાચી વાત છે. એટલે આખો એક આ પોઝિટિવ એપ્રોચ છે. બરાબર છે. સામાન્ય રીતે કેવું હોય છે કે આવું ના કરો એવું હોય એમ, તમે એવું ના બોલો કે કોઈને દુઃખ ના થાય એમ. પણ હવે એ તો આપણા હાથમાં નથી. તો આપણા હાથમાં શું છે? તો કે આ પોઝિટિવ એપ્રોચ છે. શક્તિ માંગો તમે, અને તમે શક્તિ માંગશો એટલે તમને અવશ્ય મળશે એમ. એ રીતના સંજોગો પણ એ રીતના બદલાઈ શકશે એમ, જ્યારે શક્તિ માંગીએ છીએ. બરાબર છે. આપણે કોઈ પણ વ્યક્તિને મળીએ છીએ, કોઈ પણ જગ્યાએ જઈએ છીએ,
આપણે કોઈને દુઃખ આપવા માટે નથી જતા. સાચી વાત છે. આપણી વાત સમજે ના સમજે, માને ના માને, સ્વીકારે ના સ્વીકારે, આખી વસ્તુ જુદી છે. પણ એને દુઃખ તો ના જ થવું જોઈએ, બસ એવી આપણી અંદર સમજ હોવી જોઈએ. સાચી વાત છે. એટલે ઓટોમેટિક આપણી વાણી એ સમજના પરિણામ સ્વરૂપે બદલાશે. બરાબર છે. એટલે અત્યાર સુધી આપણે દાદા નહોતા મળ્યા ત્યાં સુધી જયારે પણ સામે સંજોગો આવે તો એ વખતે એવું જ માન્યતા હતી કે આ જે સામે આવે છે એ જ હકીકત છે એમ. પછી જેમ જેમ દાદાનું ઉત્ક્રમ વિજ્ઞાન સમજતા જઈએ એમ એવો ખ્યાલ આવ્યો કે અનંત જન્મોનું જે આ સર્વયુ છે એ હવે સામે આવે છે એમ. હવે સમજાય છે. અત્યાર સુધી એવું જ સમજાતું હતું કે જે સામે આવે છે એ જ રિયલ છે અને એવી રીતે જ વ્યવહાર થતો હતો એમ. હા, હવે એ રીતે સમજાય છે એમ. ધીરે ધીરે ખ્યાલ આવી ગયો. ઋણાનુબંધ સંબંધે છે. હા, કોઈ પણ સંજોગ કે વ્યક્તિ સામે આવે છે એ આખો ઋણાનુબંધ ના આધારે છે. જય સચ્ચિદાનંદ. સોરી, આજે લેતે મારે પૂછ્યું તું ખબર નહી, આ ક્વેશ્ચન પૂછાઈ ગયો છે કે નહીં. આ લોભ વિશે અમારે બધું જાણવાનું છે અને એની એનું અમારે સત્સંગમાં ચાલવાનું છે. તો આ વખતના અક્રમ, આ છેલ્લું જુલાઈનું અક્રમ વિજ્ઞાન હતું, એમાં લોભનું સારું હતું. તો દાદાએ એક લોભનું બતાવ્યું કે આ તો અમે પણ પહેલી વખત જાણ્યું કે આને લોભ કહેવાય. તો તમે પછી સમજાવજો, દાદા એ તો સમજાવ્યું. દાદા એ કોઈ કયા સત્સંગમાં બધા બેઠા હોય, પેલા ભાઈ બેઠા હોય, તમે બેઠા હોય, આ બહુ સરસ બહુ સરસ કરે, પણ મારે જે એને બધું ક્લિયર, એને ઇન્ટરેસ્ટ ના હોય, ખાલી બોલે જ, એક બધું એ લોભિયો કહેવાય. મેં કહું આવો તો લોભિયો મેં કોઈ દિવસ જાણ્યો નથી, એને લોભિયો. બહુ આનંદ થયો વાંચીને. પણ આ લોભિયો ક્યારે કહેવાય, લોભિયો કેવી રીતે હોય, લોભિયો શું કરે? આપણે સામાન્ય રીતે પૈસાની બાબતમાં જ લોભિયો નો અર્થ કરતા હોઈએ છે. પણ ઉદગલનું સુખ જે છે, પછી એ કોઈ પણ પ્રકારનું હોય, એ એન કેન પ્રકારે અંદર એની ભોગવી લેવાની જે વૃત્તિ છે આખી, ત્યાં લોભ રહેલો છે. સુખ એમ, હું સુખ કરું તો મને સુખ ઉત્પન્ન થાય અંદર એમ. પછી દરેક બાબતમાં આવી જાય. સૌથી પહેલા તમે જશો રૂમ માં, હજુ પેલા ત્રણ જણા આવ્યા નથી. એટલે આપણે સૌથી બેસ્ટ આપણને કન્વીનિયન્ટ હોય ને એ બેડ શોધી લઈએ પહેલા, આપણો બિસ્તરો એના પર મૂકી દઈએ. હા, પછી ઓસી કુછ ચેક કરી લેશો ને. હા, બધું એને લોભ કહેવાય. બેડશીટ જોશો પછી, એને તો મને લાગે કપટ કહેવાય. નવી છે હે, બેડશીટ પણ જોશો ને. હા, બધું ચેક કરીએ પછી, તો બધું ચેક કરી લેશે. પણ એ તો કપટ ના કહેવાય કાંતિલાણાજી, એને કપટ કહેવાય, એને કે લોભ કહેવાય. ઠંડી હશે તો બારી થી દૂર રાખશે પાછા. હા, એ તો બધું ચેક કરીને લેશે. ઉનાળો હશે તો પંખાની નીચે સિલેક્ટ કરશે. આ બધું લોભમાં જાય. લોભ એક એવી વસ્તુ છે કે વ્યક્તિ પોતાની બધી સેફ સાઈડ જુએ છે. બીજા નું ક્યારે વિચારમાં શું ડિફરન્સ, તો લોભ ને કપટમાં શું ડિફરન્સ થયો? કપટ આખી વસ્તુ જુદી છે. હમણાં એને આમાં મિક્સ ના કરો. આનું આખું આનું પરિણામ પછી કપટમાં આવે.
ખ્યાલ આવ્યો ના કેવી રીતે કેવી રીતે પછી બીજા વ્યક્તિ રૂમમાં એન્ટર થશે ને હા પછી તમે એનું જગ્યા બતાડશો જો તમારે અહીં સુવાનું છે તમારે અહીં સુવાનું છે પણ મે મારું બધું પહેલા વ્યવસ્થિત કરી લીધું છે ઉડવાનું ઓસીકું બેડશીટ એક એમને થોડા તમે કહેવાના છો ના કે મેં હું અહીંયા છું એટલું જ કહી પછી બીજો ડિસ્ક્રિપ્શન ના આપીએ કે કેમ અહીંયા છું એટલે આદ્યાનંદજી જય સચિદાનંદ લોભનું પરિણામ કપટ આવે છે લોભનું પરિણામ કપટ આવે છે ઓકે તો લોભનું તો પછી આ તો બહુ રિસર્ચ કરવું પડશે ભારતીબેન ને તો તો આ તો બહુ રિસર્ચ માંગી લે બીજાનો વિચાર જ નથી આવતો એમ એને લોભ કહેવાય ત્યાં ત્યાં આખો લોભ રહેલો છે એમ આપણે જગત કલ્યાણ ની ભાવના બોલીએ ખરા એમ પણ જગત કલ્યાણ એટલે શું એમ કે જેને પોતાનો ક્યારે વિચાર ના આવે એને એ તો પાછું આપણે સેપરેટ રાખીએ સાહેબ એ તો પાછું આપણે સેપરેટ કમ્પાર્ટમેન્ટ હોય કલ્યાણ જગત કલ્યાણ કરવાનું ઇન ધ એન્ડ ઓલ મિક્સિસ ભારતીબેન બધું મિક્સ જ છે બધું અંદર એમાંથી આપણે અંદર રિલેટેડ જ છે હા આજે લોભની તો એટલી બધી અપેક્ષા એ નિમિત્તોને આધીન એટલી બધી વાણી નીકળેલી છે પણ એનો અંતિમ જે સાર છે સાર તો કે પુદ્ગલ સુખ ભોગવી લેવાની આખી અંદર જે વૃત્તિ છે પછી એ કોઈ પણ પ્રકારનું હોય પછી એ સગવડના રૂપમાં હોય શકે પોતાની સેફ સાઈડના રૂપમાં હોય શકે કોઈ પણ રીતે હોય શકે એ લોભ જ છે એમ ઓકે હું શું કરું તો મને આમાંથી વધારે સુખ મળી શકે એમ બરોબર હવે સમજ પહેલા બીજાને ચોઈસ નથી આપતા આપણે કે તમને કે અનુકૂળ આવશે તમે પસંદ કરો પછી જે જગ્યા વધશે ત્યાં હું સુઈ જઈશ ત્યાં હું સુઈ જઈશ બરોબર બરોબર એટલી બધી શક્તિ તો ના હોય ઇટ્સ વેરી ગુડ આ જાગૃતિ હવે રહેશે રાખી મૂકી આપણી શાલ ઓ સમથિંગ કે મારી જગ્યા એવું ના હોય એ બધું કપટ એ બધું પણ લોભ એ બધું લોભ જ છે ને આજે બહુ સરસ ઉદાહરણ આપ્યું છે તમે આ તો છે ને ત્યાં મોટો સત્સંગ ચાલતો હોય ને ત્યારે આ બોલું આ કહેવાની જરૂર છે કે એટલે હું તો મારા માટે જ કહું છું બીજા માટે નથી કહેતી પણ અમે લોકો પણ અમારા રીતે જ જોઈએ અને આપણા નજીકના કોઈ વ્યક્તિ હજુ તો કાલે આવવાના છે ચલાયો એને રાખી દીધી ત્રણ બેડ ખાલી છે પણ આપણે બીજાને અલાઉ નહીં કરીએ એમ દાદાજી એવું કહેતા હતા એવું મેં સાંભળ્યું છે કે દાદાજી કે એમના બિઝનેસ ની વાત કરતા હતા કે બિઝનેસ ઉપર ગયા હોય ત્યાં બીજા બધા માણસો સાથે કામ કરતા હોય ને તો એમ કે એ દાખલો આપ કહો ને કેમ કે એમને જ બોલો મૂવ થયા વગર બોલજો તમારો ક્રેક થાય છે વોઇસ એટલે દાદાજી એવો એક દાખલો આપેલો એ વાંચેલો છે કે બિઝનેસમાં જતા ને ત્યાં બધા સાથે કામ કરવાવાળા પણ બીજા હોય ને તો બધાને રહેવાની એક જગ્યા હોય ત્યાં તો દાદાજી કે બધા જલ્દી જલ્દી જમીને જતા રહીએ પોતાની જગ્યા ગોતવા માટે પણ દાદાજી કે હું ક્યારેય ઉતાવળ ન કરું
એ આપણે જે દાખલો સમજાવો ને. તમને સમજાણું ક્રેક બહુ થાય છે, પછીથી ક્રેક થયો પાછો, એટલે વચ્ચેથી બોલો પાછું. જે એટલે દાદાજી જે બિઝનેસમાં જતા ને, ત્યાં બધા ભાગીદાર હોય કે બધા સાથે કામ કરતા હોય ને, તો એવું કહેતા કે બધા જમવા બેઠા હોય ને તો જલ્દી જલ્દી જમીને જતા રહીએ, કારણ કે સારી જગ્યાએ સુવા માટે જોતી હોય કે પછી અમે કોઈ દિવસે ઉતાવળ ન કરીએ. એ સમજાવો તમે. બરાબર છે, એવું કહેતા દાદાજી સાંભળ્યું છે મેં. એ ફોડ પાડો થોડો. ના ને, ટૂંકમાં પોતાની સેફ સાઈડ જુએ, એમ બીજાનો વિચાર જેને આવતો નથી એ આખો લોભ જ રહેલો છે ત્યાં. બરાબર છે, કારણ કે જ્ઞાની પુરુષ નો હંમેશા બીજાને વિચાર આવે, બીજાનો વિચાર આવે, એને અડચણ પડશે, એને તકલીફ પડશે, એના અત્યારે સંજોગો શું છે, એ બધું વિચાર પહેલા આવે. હા, જગત કલ્યાણની આખી જે ભાવના છે, એ ભાવનાની અંદર આ સૂક્ષ્મતા આખી આ વસ્તુ રહેલી છે, એને પોતાનો વિચાર જ ના આવે. આજે આ જગત કલ્યાણની ભાવના બાબત તમે આજે બહુ સરસ ક્લેરિફિકેશન સરસ કર્યું છે, અને ખરે એ જ જ્ઞાની પુરુષની સેવા છે એમ. આપણે અંદર એમ થાય કે મારે જ્ઞાની પુરુષની સેવા કરવી છે, તો આ બે આંખોથી દેખાય એવી તો સેવા માટે બધા પડાપડી કરે એમ, અને એ આફ્ટર ઓલ વ્યવસ્થિત ના આત્મા છે, પણ આ જગત કલ્યાણની જે ભાવના છે એ ખરેખર જ્ઞાની પુરુષની સેવા છે એમ, કે જે કોઈ જોઈ પણ ના શકે એમ. કે જ્ઞાની પુરુષનું જે જીવન છે એ કેવળ જગત કલ્યાણ માટે જ હોય છે. એટલે જગત કલ્યાણની ભાવના આ બધામાં પણ આપણો આશય જ કામ કરે છે ને. હે, આ બધામાં પણ આશય જ મૂળ કામ છે, મૂળ. હા, મૂળ આશય આખું સાયન્સ જ એના પર રહેલું છે. ક્રિયા શું થઈ રહી છે એ તરફ નહીં, પણ અંદર ઇન્ટેન્શન શું છે, કયા આશયથી આ વસ્તુ બની રહી છે, એ બહુ અગત્યની વસ્તુ છે, અને એનું પરિણામ બીજા અર્થમાં આવે છે એમ. હાજી, બીજા શબ્દોમાં કહીએ તો થઈ રહેલી ક્રિયા વખતે આપણું અંદર ધ્યાન ક્યાં વર્તે છે, એ ધ્યાનનું ફળ બીજા જન્મમાં આવશે, ક્રિયાનું નહીં. ક્રિયા તો એ પોતે જ ફળ છે. હાજી, ધ્યાનનું. બરાબર. હા, અત્યારે આવેલું છે કર્મ એ પૂર્વના આધારે, પૂર્વના આશય આવેલું છે, અને અત્યારે એ આશય ઉપર આપણે કયું ધ્યાન વર્તે છે પાછું, એ આવતા ભવનું. હા, એ પરિણામ છે. બરાબર ને. હા હા, એ પરિણામ છે. બરાબર. એટલે અંદર જે હું શુદ્ધાત્મા છું એ એની મેળે હાજર થાય છે, એ આખું શુક્લ ધ્યાન છે. બરાબર. અને સાબેન એમના સંજોગોની અંદર, એમના સંજોગોની અંદર આજ્ઞા ધર્મના જે સમજ રૂપે જીવી રહ્યા છે એ આખું ધર્મ ધ્યાન છે. બરાબર. હા,
સમજાણું યા એટલે જેટલી આજ્ઞામાં શુદ્ધાત્મા પદમાં રહેવાય શુદ્ધાત્મા પદમાં રહીને થઈ શકે જેટલું પણ ઉદયમાં આવે છે એમાં શુદ્ધાત્મા પદમાં જેટલું રહેવાય એટલો આપણો આશય એ પ્રમાણે થતો જાય. હા હા બરાબર ને. હા એટલે રિલેટિવમાં ધર્મ ધ્યાન, રિયલમાં શુક્લ ધ્યાન. શુક્લ ધ્યાન શુદ્ધાત્મા પદે શુક્લ ધ્યાન, અર્ધ ધ્યાન રૌદ્ર ધ્યાન ન થાય તો ધર્મ ધ્યાન એ ના થાય. બરાબર. એટલે આ મહાત્માઓની દશા એ ઓમ પરમેષ્ટિમાં આવે. અર્ધ ધ્યાન અને રૌદ્ર ધ્યાન બંધ થયા એને પંચ પરમેષ્ટિ કહેવાય. બરાબર. બહુ સરસ. ઉમેશભાઈ બોલી આપકા. હા કુસુમજી મેરી આવાજ આ રહી હૈ? હા હા અચ્છી તરહ. હા જી ઓકે ओके ओके स्वामी जी प्रणाम. जय सच्चिदानंद स्वामी जी. सभी महात्माओं को प्रणाम एक बार और. तो स्वामी जी ये मेरा प्रश्न थोड़ा सा डाइसी या कॉन्ट्रोवर्शियल है, मतलब मुझे थोड़ी क्लैरिटी चाहिए इस पर. जैसे जैसे अभी पूर्णिमा बहन बात कर रही थी आपसे थोड़ी देर पहले कि जैसे कहीं जाना होता है तो बहुत लोग देर से आते हैं तो या लोग स्लो तैयार हो रहे होते हैं तो उनको पुश करना पड़ता है. हाँ. तो उनको कहना पड़ता है. तो या ऐसी कोई सिचुएशन होती है जहां पे आपको ऐसा कुछ करना पड़ता है अलग अलग सिचुएशंस में. एक तो ये बात हो गई. दूसरी ये बात हो गई जहां पे आपने लोभ को बहुत अच्छा समझाया कि लोभ की प्रवृत्ति जहां पे सामने आती है और फिर हम कपट करते हैं. तो मैं ये नहीं कह रहा हूं, मेरे प्रश्न में ये सवाल बिल्कुल नहीं है कि हमें इन बातों को देखना और जानकर प्रतिक्रमण नहीं करना चाहिए. मैं ये नहीं कह रहा हूं, मैं कुछ और पूछ रहा हूं. और जो मैं पूछ रहा हूं वो ये है. हाँ जी. कि जब तीसरी आज्ञा के अंतर्गत कोई भी स्वतंत्र कर्ता इस पूरे ब्रह्मांड में नहीं है, एक भी व्यक्ति ऐसा इस ब्रह्मांड में नहीं है जो स्वतंत्र करता है. हाँ. तो ये जो कुछ भी बिहेवियर हमसे होता है, जो भी बिहेवियर का आउटपुट आता है, बिहेवियर इज लाइक आउटपुट. तो yes. जो भी बिहेवियर का आउटपुट आता है ये भी क्या व्यवस्थित के अंतर्गत माना जाएगा? हाँ, व्यवस्थित के अंतर्गत ही माना जाएगा. हाँ, क्योंकि हम इसको जब व्यवस्थित के अंतर्गत नहीं मानते तो लोभ या कपट जब हमारा हमारे सामने आता है तो वी एंटर इनटू शेम एंड गिल्ट. और लेकिन अगर हम ये समझ जाएं कि ये तीसरी आज्ञा के अंतर्गत है और हुआ तो ठीक है, उसके लिए प्रतिक्रमण करा और ये भी ध्यान रखना कि दोबारा ना हो हमसे. तो कहने का लेकिन अगर व्यवस्थित के अंतर्गत होना है तो वो निश्चित रूप से होगा. तो यहाँ पे ये बात सामने आ जाती है कि कार्य इतना इम्पोर्टेंट नहीं है, निश्चय ज्यादा इम्पोर्टेंट है. तो क्या ये मेरी समझ ठीक है? व्यवस्थित शक्तिकर्ता जो है वो कुछ भी हो जाता है तो उसके बाद उसको सिर्फ समझना है. हाँ एग्जैक्टली. पहले बिल्कुल व्यवस्थित. हाँ. में जैसा होगा वैसा होके रहेगा, इस समझ से हमें नहीं जीने का है. हाँ एग्जैक्टली. मैं भी यही बात कह रहा हूँ. मैं अपनी बात. हाँ. को दोबारा दोहरा रहा हूँ क्योंकि ये बड़ी क्रिटिकल एक बात पूछ रहा हूँ आपसे मैं कि हाँ, जैसे जैसे पूर्णिमा बहन ने बोला कि उन्होंने कुछ लोगों को पुश करा
या मैंने कुछ लोग गलती कर रहे हैं, थोड़ा टफ स्टैंड लिया, या लोभ की प्रवृत्ति का बिहेवियर सामने आया, तो अगर कोई भी स्वतंत्र कर्ता नहीं है तो जब ये व्यवस्थित शक्ति के अंतर्गत आउटपुट सामने आई, जब ये बिहेवियर हाँ। व्यवस्थित शक्ति के अंतर्गत आउटपुट सामने आई, तो सिर्फ उसको देख हाँ। और जानकर ये समझना है कि ये दोबारा ना हो तो प्रतिक्रमण हो गया और उसको हाँ, देख लिया और जान लिया हाँ। लेकिन लेकिन क्या होता है कि तकरीबन लोग जब ये नहीं समझते, जब तकरीबन लोग ये बात नहीं समझते, तो ये दे एंटर इनटू शेम एंड गिल्ट, दे आर अशेम्ड ऑफ देमसेल्व्स एंड दे फील गिल्टी अबाउट देमसेल्व्स, बराबर है, विच एक्चुअली डिस्टर्ब्स द स्पिरिचुअल प्रोग्रेस। यस, क्योंकि शेम और गिल्ट आपकी प्रगति में रुकावट डालती है, आपकी कभी भी मदद नहीं करेगी, क्योंकि शेम और गिल्ट वाला आदमी सदा छुपाता है अपना अपनी असलियत को, और जितना आप छुपाओगे उतनी प्रगति रुकेगी। तो मेरा कहने का मतलब यह है कि अगर तीसरी आज्ञा को ठीक से समझा है, ये मैं आपसे क्लियर कर रहा हूँ, ये मैं कह नहीं रहा हूँ, मतलब आप ऐसा हाँ, मैं कोई हाँ, मतलब मैं आपसे क्लैरिफाई कर रहा हूँ कि अगर तीसरी आज्ञा को किसी ने ठीक से समझा है तो शेम और गिल्ट में जाने की जरूरत नहीं है। घटिया से घटिया कचरा भी सामने आ जाए, उभर कर सामने आ जाए, तब भी शेम और गिल्ट की कोई जरूरत नहीं है, सिर्फ उसको देख और जानकर आगे बढ़ो और प्रतिक्रमण करो और आगे बढ़ जाओ। Am I correct in my understanding? बराबर है, बराबर है। हाँ, बस मैं क्योंकि तकरीबन लोग ये व्यवस्थित शक्ति के अंतर्गत इसको ऐसे नहीं समझ जाते, मेरी काफी लोगों से बात हुई है, पर वो इसको ऐसे नहीं समझते जैसे भी आपने समझाया, तो इसलिए मैं क्लियर कर रहा था आपसे कि क्या ये मेरी अंडरस्टैंडिंग ठीक है। तो अच्छा, एक और मेरा छोटा सा प्रश्न है आपसे कि स्वामी जी, तीसरी आज्ञा समझ आ गई और दादा की कृपा से, आपके आशीर्वाद से बिल्कुल वैसी समझ आ गई, मैं जनरली एक बात करता हूं कि वैसी समझ आ गई जैसी दादा चाहते हैं कि समझ आए, अच्छा वो धीरे धीरे परिपक्व होनी भी शुरू हो गई, अंदर उसने अपना घर जमाना भी शुरू कर दिया, लेकिन लेकिन फिर भी कई बार अचानक एक फ्लैश में एक ऐसी हरकत हो जाती है जो नहीं होनी चाहिए, मतलब ऐसा कुछ एक गलत फीलिंग आ जाती है, मतलब हम किसी को कर्ता मान बैठते हैं, कहने का मतलब यह है कि हम या तो स्वयं को कर्ता मान बैठते हैं या सामने वाले को कर्ता मान, हाँ ठीक है वो एक दो मिनट के बाद वो रेक्टिफाई भी हो जाता है, वो ठीक भी हो जाती है फीलिंग, कि नहीं ये गलत फीलिंग है, लेकिन लेकिन पुराना हमारा अध्यास है ये, हाँ लेकिन वो आता है कभी कभी, बहुत कम, धीरे धीरे कम होता चला जाता है, लेकिन आता है। पॉइंट ये है कि अब ऐसा आप कुछ ऐसा बताइए, कुछ आपकी आवाज चली गई उमेश भाई, सुनाई नहीं देता है, मेरे ख्याल से वाईफाई नहीं होगा एरिया, वॉकिंग कर रहे हैं ना, हाँ वॉकिंग कर, हाँ ओके, हाँ जी उमेश भाई, हाँ बोलो बोलो पूर्णिमा, એટલે જો રાજુ ત્યાં આજ્ઞાની વાત કરે છે, તો આપણે આ સિમ્પલ દાદા એ કહ્યું છે કે રિલેટિવ રિયલ શુદ્ધાત્મા, આઈ મીન બધા આપણે બહાર જઈએ તો આપણે આપણે બધા ટ્રીઝમાં બધામાં તો આમ સામાન્ય રૂપે જોઈ લઈએ, પણ આપણે હવે ચાલતા હોય બીજું કોઈ વ્યક્તિ ના હોય તો એક એક ટ્રીમાં, એટલે આપણે બોલવાનું આમ મગજમાં જ રાખવાનું છે કે તો વ્યવહાર દ્રષ્ટિથી ટ્રી છે, મેં તો તેના શુદ્ધાત્મા નમસ્કાર કરું છું શુદ્ધાત્મા ને, એટલે એ એક્ઝેક્ટ કેવી રીતના કરવાનું, દાદા ભગવાન શું કે દાદા સ્વામીજી? આ સમજ સ્વરૂપે અને આપણે એકલા હોઈએ, આજુબાજુ કોઈ ના હોય, તો આમ હાથ જોડીને પણ ઝાડને જય સચ્ચિદાનંદ કરાય,
બરોબર, પણ એમના શુદ્ધાત્મા જો આપણે જો જય સચિન આપણે કરતા હોય પણ શુદ્ધાત્મા જોઈએ છે એમાં પછી કશું એવું સમજતા પણ ખબર છે આ રિયલિટીમાં ટ્રીટ છે. આપણે રિયલમાં શુદ્ધાત્મા એટલે શુદ્ધાત્મા નમસ્કાર કરું છું, શુદ્ધાત્મા નમસ્કાર કરું છું, એકદમ મગજમાં હોવું જોઈએ. સમજ સમજ સ્વરૂપે છે, સમજ સ્વરૂપે. હા, એટલે અંદર આપણી અંદર સમજ સ્વરૂપે. ટ્રી ટ્રી જે છે એ આ બે આંખ જે છે ઇન્દ્રિયોથી આંખ આંખની ઇન્દ્રિયથી એ વિઝિબલ થશે ટ્રી. બરોબર, એ રિલેટિવ. આત્મા શુદ્ધાત્મા એ કોઈ વિઝિબલ વસ્તુ નથી, પણ આપણી જે એક્ઝેક્ટ અન્ડરસ્ટેન્ડિંગ છે એમ કે રિયલ વ્યૂ પોઈન્ટ થી હું શુદ્ધાત્મા છું, એ જ રીતે એ ટ્રીની ઝાડની અંદર પણ શુદ્ધાત્મા છે એમ એ સમજથી આપણે દર્શન કરીએ છીએ. બરોબર, સમજ સ્વરૂપે. બરોબર, સમજ સ્વરૂપે. કશું બોલવાનું એવું કશું કરવાનું નથી, સમજ સ્વરૂપે. અંદર બોલો તોય વાંધો નહીં. અચ્છા, ઓકે. તમે બોલો ને અંદર તો પણ વાંધો નહીં કે રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી ટ્રી છે, રિયલ વ્યૂ પોઈન્ટ થી શુદ્ધાત્મા છે, રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી ડોગ છે, રિયલ વ્યૂ પોઈન્ટ થી શુદ્ધાત્મા છે. આ થોડું બિગિનિંગમાં એની આ રીતે દર્શન કરીશું, પછી એકદમ ઇઝી બની જાય. પછી સામાન્ય ભાવે જ એટલે આપણે પછી ને બસ શુદ્ધાત્મા શુદ્ધાત્મા જોવાનું જ એ આપણા મગજમાં રાખવાનું છે. સમજ સ્વરૂપે ઇન્ડિવિડ્યુઅલ બધામાં નથી જવાનું. બરોબર, એટલે ક્રાઉડમાં બધાને જોયા અને ફરીવાર બધાને જોવાના. હા, બસ બસ, જય સચ્ચિદાનંદ. બરોબર, જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. એટલે આગળ કોઈનો ક્વેશ્ચન છે ને તો પછી આપણે થોડી વારમાં આપણું પૂરું કરીએ. હા, ઉમેશભાઈ બોલીએ. સ્વામીજી ये पूछ रहा था कि तीसरी आज्ञा ठीक से समझ आ गई, वो अंदर अपनी दृढ़ पकड़ भी उसने बना ली, लेकिन फिर भी कुछ ना कुछ पुराना कचरा पुराना माल उभरता है और हम किसी को कर्ता मान बैठते हैं या खुद को कर्ता मान बैठते हैं. ये जो थोड़ा बहुत उठता है, मतलब ये तो उठेगा, जो उठना है वो उठेगा, पर मैं फिर भी ये पूछ रहा हूँ कि क्या कोई तरीका ऐसा है कि इस पर भी पकड़ आ जाए थोड़ी सी. हाँ हाँ हाँ, है ना, सब क्या? है. देखिए क्या जी? जैसे उमेश जी से अगर कोई कार्य होने वाला है जी जी, तो आपको ऐसे संयोग मिलते जाएंगे जी. तो आप होल एंड सोल करता नहीं है. हाँ ठीक है, आपके निमित्त से कार्य होने वाला है, उसी की वजह से आपको सब पॉजिटिव संयोग मिल जाते हैं और हो जाता है. ठीक है, बिल्कुल ठीक बोल रहे हैं. तो ये एक जागृति अपने अंदर बनी रहेगी तो व्यवस्थित शक्ति करता है वो एग्जैक्ट अनुभव में आएगा. हाँ, मैं यही तो कह रहा हूँ स्वामी जी कि तकरीबन तकरीबन अनुभव में आता है, लेकिन हाँ, कई बार क्या होता है कि वो कई बार एक स्लिप हो जाता है फ्रैक्शन ऑफ अ सेकंड के लिए, एक दो मिनट के लिए वो स्लिप हो जाता है, जहां पे या तो खुद को कर्ता मान लेता है आदमी या सामने वाले को मान लेता है, और वो दो मिनट में स्लिप ठीक हो भी जाता है, लेकिन होता तो जरूर. बात नहीं, क्या उसको रोकने का कोई तरीका है? नहीं, उसको रोकने का नहीं है. हाँ, रोकने का नहीं है, बस मैं यही जानना चाहता हूँ. रोकने का नहीं है, इट इज ऑल्सो ए वन पार्ट ऑफ व्यवस्थित शक्ति. व्यवस्थित, बस मैं ये सेंटेंस आपसे सुनना चाहता था कि दैट इज अ पार्ट ऑफ द व्यवस्थित. दिस इज व्हाट आई वांटेड टू हियर फ्रॉम यू.
विच वॉज पार्ट ऑफ माई अंडरस्टैंडिंग, बट आपने जब बोल दिया तो नाउ द फंडामेंटल इज वेरी क्लियर टू. थैंक यू सो मच. थैंक यू कुसुम बहन. थैंक यू. जय सच्चिदानंद. આજે બહુ સરસ બધા સત્સંગમાં સ્મોલ એક એક આઈ થિંક એક એક વાક્યમાં તમે આમ બધું ઘણી બધા એક ટોપિકનો એક સાર એક વાક્યમાં મૂકી દીધો છે. આમ અમુક એવા કેટલાય પાછો આપણે સાંભળીએ ને ત્યારે હા હા બહુ સરસ રીતના થયો છે. અમને આ જ કરવાનું છે, સમજ જ કરવાનું છે. શક્તિ આપો કે આમાંથી અમે આજ કર્યા રાખીએ. અને આજ્ઞા જ સમજવાની છે. બસ હા બસ એ હા આજ્ઞા જ સમજવાની છે અને આજ્ઞા સમજવાની શક્તિ. બધા કહે છે ખરા. એક્ઝેક્ટલી કહે છે ખરા કે આ સમજ કરવાનું છે. હા હા તું સમજવાનું છે તો સમજાવો કે એક બરા બહુ આજે બાજે બહુ સરસ વાત થઈ આજે. એ જો કે આપણે બધા બહુ જ આમ એમ થઈ ગયા છે કે ઓ એક વાક્ય બોલી નાખ્યું કે ઓ આ સમજવાનું છે ના સમજ કરવાનું છે, પણ શું સમજવાનું છે, કેવી રીતના સમજવાનું છે, કે એમ આ બહુ સરસ ફોડ પાડ્યો છે તમે. આજે તમે એક આમ આમ સાર કહી દીધો. હવે અમને છેલ્લે એક સારમાં ટૂંકમાં કહી દો કે હવે અમે કરવાના છીએ. ને ઉમેશ જીના જે આખા એક્સપિરિયન્સીસ છે ને એમના, હા, અને એ બહુ જ વિચારક છે. અને હજુ તો બહુ ઓછો સમય થયો છે એમને જ્ઞાન લીધે, પણ એમની આખી જે જિજ્ઞાસા છે અને એટલું બધું દરેક બાબત ઉપર એમણે પોતે વિચારી નાખ્યું છે, એટલે એમના નિમિત્તે આપણને બધાને બહુ લાભ થાય છે. બહુ સરસ આજે લાભ આપ્યો આપણે. હા, કારણ કે વચ્ચે એમને કેલનપુર રહેવાનું થયેલું અને અમે લોકો પણ કેલનપુર હતા. ઓકે, ત્યારે પર્સનલી એમની સાથે ઘણો બધો ટચ થયેલો છે. કુદરતી રીતે સરસ. અમને આવો લાભ મળે ના, બધાને પરસ્પર છે ને, તો અમને પણ લાભ મળે ને. તમે લોકો તો અમારે પણ સ્વાધ્યાય થાય, અમને પણ સાંભળવાનું મળે. ચોક્કસ. હા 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 ના, થેન્ક યુ ઉમેશભાઈ આને કે લીએ. યાદ રાખજો, રુજુતાબેન ને કહેજો. હા, ઓકે, સર્ટનલી. Nobody wants to understand વ્યવસ્થિત શક્તિ. તમારો બ્રેક સત્સંગ કચરા ભી ઉઠતા હૈ, દેટ ઇઝ ઓલ્સો સમવેર અ પાર્ટ ઓફ ધ વ્યવસ્થિત ઓનલી, સો વિચ વિલ અરાઈઝ એઝ એન્ડ વેન ઇટ હેઝ ટુ અરાઈઝ. મિસ થયું છે, તમે બોલ્યા ને બ્રેક હતો તમારો વોઇસ. યુ કેન સે ઇટ અગેન, કેન યુ પ્લીઝ સે? સી વોટ આઈ એમ સેઇંગ નાઉ, માય વોઇસ ઇઝ વેરી ક્લિયર. હા હા હા, નાઉ માય વોઇસ ઇઝ ક્લિયર. ઓકે, યસ, વેરી ક્લિયર. વોટ આઈ વોઝ રિક્વેસ્ટિંગ વોઝ દેટ ધીસ સત્સંગ શુડ બી આર્કાઇવ્ડ એઝ ધ ડિસ્ક્રિપ્શન ઓફ વ્યવસ્થિત શક્તિ ફોર ધ સિમ્પલ રીઝન that today a great insight has been given to everybody. Sure. ki jo hamara kachra bhi samay samay par jo hamara kachra bahar aata hai jo aana hi hai jisko matlab aur wo dada ki kripa hai ki wo bahar aa raha hai kachra hamara
तो दैट ऑल्सो इज अ पार्ट ऑफ द व्यवस्थित शक्ति. वेन समबडी अंडरस्टैंड दिस, ऑल द पॉसिबिलिटीज ऑफ शेम एंड गिल्ट आर रिमूव्ड कंप्लीटली. यस, दिस इज अ वेरी करता है. अगर ये समझ में आ गया तो वो कभी भी डिप्रेशन में नहीं जाएगा. एग्जैक्टली स्वामी जी. एक्चुअली टुडे यू हैव गिवन द सॉल्यूशन. कोई भी स्वतंत्र करता नहीं है. अगर पर्सनल डूअरशिप का फंडा समझ आ गया तो 99% साइकोसोमैटिक डिजीजेस का ये इलाज है. हाँ, जितनी भी साइकोसोमैटिक डिजीजेस हैं, डिप्रेशन है, एंजाइटी है, स्ट्रेस है, अगर ये चीज समझ आ गई. और चूंकि वेस्टर्न साइकोलॉजी इस साइंस को दादा की तरह पकड़ती नहीं है, देयरफॉर दे आर एबल टू मैनेज द डिजीज बट नेवर क्योर द डिजीज. यस, वो एक आदमी जो डिप्रेशन में होता है वो उसको मैनेज करते हैं, सारी लाइफ मैनेज करते हैं. और यूएसए और यूरोप तो फेमस है इस बात के लिए, क्योंकि मैं खुद बहुत ट्रैवल करता हूं, आपको पता है. वो मैनेज करते हैं डिजीज को, लेकिन क्योर नहीं कर सकते, क्योंकि तीसरी आज्ञा के बिना इसकी क्यों क्योर है नहीं दुनिया में, जहां तक मेरी समझ है. हो सकता है मैं गलत हूं, मतलब आपके आगे बात कर रहा हूं तो मैं तो आपके मतलब मैं तो आपके पांव की धूल भी अगर बन जाऊं तो बहुत बड़ी बात है. साइंस इसीलिए कहा गया है कि ये हर एक पॉइंट में उसका रूट कॉज को पकड़ता है. एग्जैक्टली. तो आज आपका जो सत्संग आपने समझाया है हमें, जिस तरह मतलब शेम और गिल्ट, अगर ये समझ आ जाता है किसी को तीसरी आज्ञा, तो शेम और गिल्ट, डिप्रेशन, एंजाइटी, स्ट्रेस का कोई कारण ही नहीं बचेगा किसी के पास. बिंदास होके आदमी जिएगा. जैसे हम बॉम्बे की महाराष्ट्र भाषा में बोलते हैं, बिंदास होके जिएगा आदमी. सो दिस वॉज माई रिक्वेस्ट टू यू कुसुम जी, दैट्स ऑल. मेरी कोई औकात नहीं है आपको मैं रिक्वेस्ट करूं. अरे You are much more enlightened than me, but देखिए ये भी एक व्यवस्थित है कि आप आए और इतना अच्छा सत्संग निकला. ये भी एक व्यवस्थित है. So and Swami ji, you would be surprised that I am joining satsang after 1 year today. एक साल बाद सत्संग में आया हुआ. Because I've been traveling a lot in the meantime. मैं travel बहुत कर रहा था, लेकिन आज जब मैंने कुसुम जी का मैसेज पढ़ा तो मैंने कहा आज तो जरूर जाना है, पक्की बात, हर हालत में जाना है. बराबर है. तो थैंक यू सो मच कुसुम जी, आप मैसेज भेजती रहिएगा. जरूर जरूर से. थैंक यू. प्रणाम स्वामी जी. जय सच्चिदानंद स्वामी जी. आशीर्वाद दीजिए. जय सच्चिदानंद. कुसुम बेन पण हवे थोड़ा टाइम ट्रैवलिंग करवाना छे, એટલે થોડો ટાઈમ હવે છે, એકાદ એક કે બે કદાચ થાય શકશે સત્સંગ. આપણી ગુજરાત બાજુ આવવાની છું, એટલે સત્સંગ થશે, આપનો લાભ મળશે બધાનો. બસ હવે એકાદો થઈ શકશે તો સારું છે. બધા મ્યુટ રાખજો હા પ્લીઝ. બધા નમો વિતરાગાય. नमो वीत्रागाय. नमो अरिहंताणम. नमो अरिहंताणम. नमो सिद्धाणम. नमो सिद्धाणम. नमो आयरियाणम. नमो आयरियाणम. नमो वज्रायाणम. नमो उवजायाणम. नमो लोए सव साहुणम. नमो लोए सव साहुणम. ऐसो पंचन मुकारो. ऐसो पंचन मुकारो. सव पावपनाशनो.
सर्वपावपणासनो मंगलाणं च सवेसिं मंगलाणं च सवेसिं परमं हवै मंगलम परमं हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद।